પાક એવું નામ આવે ને એટલે કચ્છનો પ્રખ્યાત ગુલાબ પાક જ કહેવાય. પરંતુ ગુલાબ પાક બનાવવા માટે રવાનો ઉપયોગ થાય છે, માટે તેને વ્રતમાં, ઉપવાસમાં કે શ્રાવણ મહિનામાં નથી ઉપયોગમાં લઈ શકતા. પરંતુ આજે મેં પહેલીવાર રવાના ઉપયોગ વગર ગુલાબ પાક બનાવ્યો. દેશી ગુલાબની ઓરિજિનલ ફ્લેવર સાથે આ ગુલાબ પાક એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ થયો. તો હું શીતલ કિચન સિરીઝમાં આજે તમારી સાથે એ જ ગુલાબ પાકની રેસીપી શેર કરીશ કે આ ગુલાબ પાક તમે શ્રાવણ મહિનામાં, વ્રતમાં કે ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકશો. શ્રાવણ માસમાં વ્રત અને ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકાય તેવો ગુલાબ પાક બનાવવા માટે અહીં મેં 1 લીટર અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. 1 લીટર દૂધ સામે મેઝરમેન્ટ કપ પ્રમાણે 100 ગ્રામથી થોડી ઓછી ખાંડ લેવાની છે. બનાવવાની શરૂઆત દૂધ ઉકાળવાથી કરશું. અહીં મેં ગેસની મીડિયમ ફ્લેમ પર જાડા તળિયાવાળી કઢાઈ રાખી છે. હવે તેમાં બંને કોથળીનું દૂધ ઉમેરી દેવાનું છે. અહીં મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે. તેના બદલે લોખંડ કે એલ્યુમિનિયમની કઢાઈ પણ વાપરી શકાય છે, પણ ધ્યાન એ રાખવાનું કે આ વાસણ જાડા તળિયાવાળું હોવું જોઈએ, જેથી દૂધ ઉકાળતા તેમાં બેસી ના જાય અને બળી પણ ના જાય. બંને કોથળી દૂધ ઉમેરાઈ જાય એટલે તુરંત દૂધ ગરમ થવા દેવાનું છે. દૂધ ગરમ થતાને અંદાજે 5 થી 6 મિનિટ જેવો સમય થવા આવ્યો છે. તો ગરમ થતા દૂધમાં ઉપર તળ વળવાની શરૂઆત થઈ છે, પણ દૂધમાં ઉભરો નથી આવ્યો. દૂધમાં તર વળવાની શરૂઆત થાય ને એટલે તુરંત જ તેમાં ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરાઈ ગઈ પછી હવે દૂધ ઉકાળવાની અને સતત હલાવવાની શરૂઆત કરશું. આ રીતે માત્ર 2 મિનિટ જ હલાવતા દૂધમાં ખાંડ ઓગળી જાય છે. ખાંડ ઓગળ્યા પછી હવે દૂધ ઉકાળવા લાગ્યું છે. તો આ રીતે ગેસની લો થી મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતું રહેવાનું છે, જેથી દૂધ નીચે બેસે નહીં. કારણ કે અહીં આપણે દૂધને સતત મિક્સ કરતા જઈએ તેમાં રહેલા પાણીનો ભાગ છે તે બાળી નાખવાનો છે. બીજા અલગ અલગ વિસ્તારની જેમ કચ્છમાં પણ ફરસાણમાં કચ્છી પકવાન, ચેવડા અને કચ્છી મીઠાઈઓમાં ત્યાંના પેંડા, મેસૂબ અને ગુલાબ પાક ખૂબ પ્રખ્યાત છે. અને તેમાં પણ કચ્છના ખાવડાની તો બધી જ મીઠાઈ રસસભર અને સ્વાદિષ્ટ હોય છે. માટે કચ્છમાં ક્યારેય પણ જાવ ને તો આ બધા જ ફરસાણ અને મીઠાઈ જરૂરથી ચાખજો. અહીં દૂધ ઉકાળતા ધીમે ધીમે કઢાઈમાં સાઈડમાં ચીપકી રહ્યું છે. આ રીતે સાઈડ પરથી ચીપકેલી બધી દૂધની મલાઈ લેતા જઈ સતત મિક્સ કરવાનું છે, જેથી ઉકળતું દૂધ છે એ ક્યાંયથી પણ બેસી ના જાય. આશરે 15 થી 20 મિનિટ સતત હલાવતા જઈ દૂધ ઉકાળતા જુઓ દૂધનો કલર પીળાશ પડતો થઈ ગયો છે અને દૂધ ઘાટું થઈ તેનું પ્રમાણ પણ ઘટી ગયું છે. વળી ઘાટા દૂધની એકદમ સરસ બાસુંદી કે રબડી બનાવી હોય ને તેવી સુગંધ પણ આવવા લાગી છે. પણ અહીં દૂધ ઘાટું થયું છે. આપણે આ દૂધમાંથી બધું પાણી બાળી નાખવાનું છે, માટે હજી સતત મિક્સ કરતા જઈ અને દૂધ ઉકાળશું. અંદાજે વધુ 10 મિનિટ સુધી આ રીતે સતત મિક્સ કરતા જઈ ઉકાળતા હવે દૂધનો કલર એકદમ પીળાશ પડતો થઈ ગયો છે અને દૂધમાં એકદમ ઘટ થઈ માવો બનવાની શરૂઆત થઈ ગઈ છે. આ સમયે ગેસની ફ્લેમ છે તે મીડિયમમાંથી લો કરી નાખશું. હવે એકદમ સ્પીડમાં આ રીતે સતત મિક્સ કરવાનું છે, કારણ કે શરૂઆતમાં દૂધ ઉકાળવામાં સમય લાગે છે, પણ દૂધમાંથી માવો બનવાની શરૂઆત થાય ને ત્યારે તે ફેરફાર એકદમ ઝડપી હોય છે. અહીં જુઓ દૂધનું ટેક્સચર એકદમ જલ્દી ચેન્જ થઈ રહ્યું છે. અહીં આ રીતે સતત હલાવવાથી દૂધમાંથી માવાની કણીઓ પણ પડવા લાગી છે. માત્ર 2 થી 3 મિનિટ આ રીતે ઝડપથી મિક્સ કરતા જ હવે દૂધમાંથી માવો બની ગયાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને માવો શેકાતો હોય તેવી પણ સુગંધ આવે છે. અહીં આપણે દૂધમાંથી આ રીતે માવો બનાવવા માટે ગેસ પર અંદાજે 30 થી 35 મિનિટ જેવું દૂધ ઉકાળ્યું છે. હવે માવો બની અને એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, પણ આપણે તો ગુલાબ પાક બનાવવાનો છે, માટે મેં અહીં 8 થી 10 દેશી લાલ ગુલાબની ફ્રેશ પાંખડી લીધી છે. જો તાજા ગુલાબની પાંખડી ના મળે ને તો સૂકી પાંખડી પણ વાપરી શકાય છે, પણ તાજા ગુલાબની પાંદડી વાપરીએ ને તો ગુલાબ પાક બનાવીએ ને તો ગુલાબ પાકમાં ગુલાબની એકદમ ઓરિજિનલ ફ્લેવર આવે છે. અહીં હવે દૂધના બની ગયેલા એકદમ સરસ ગોલ્ડન માવામાં ગુલાબની આ તાજી પાંદડી ટુકડા કરી અને તેમાં ઉમેરી દેવાની છે. હવે તુરંત જ હલાવી માવામાં આ પાંદડી મિક્સ કરવાની છે. આ ગરમ માવામાં ગેસની લો ફ્લેમ પર પાંદડી મિક્સ કરતા તુરંત જ પાંદડીનો કલર લાલમાંથી ગુલાબી થઈ જાય છે. પાંદડી માવામાં ઉમેરતા હજી થોડી પાંદડી મને ઓછી લાગી, માટે વધારે થોડી પાંદડી પણ ઉમેરી અને મિક્સ કરશું. અહીં સાથે જ મેં કાજુ, બદામ અને પિસ્તાની સ્લાઇસ બનાવી અને રાખી હતી. તો પહેલાં બદામની સ્લાઇસ ઉમેરી દઈશું, સાથે કાજુની સ્લાઇસ પણ ઉમેરશું અને છેલ્લે પિસ્તાની સ્લાઇસ પણ ઉમેરી દેવાની છે. હવે આ બધું જ એકદમ સરસ મિક્સ કરવાનું છે. ગુલાબની પાંખડી ઉમેરી અને માત્ર 2 જ મિનિટ થઈ છે, છતાં પણ આ તૈયાર થયેલા ગુલાબ પાકમાંથી ગુલાબની એકદમ સરસ સુગંધ આવવા લાગે છે. તો હવે તૈયાર થયેલા ગુલાબ પાકમાં ફક્ત 1 જ ચમચી ઉપરથી ઘી ઉમેરશું અને તેને ગુલાબ પાકમાં મિક્સ કરશું, જેથી ગુલાબ પાક છે ને તે એકદમ ઉજળો અને શાઇનિંગ વાળો બને.
ઘી ઉમેરીને મિક્સ કર્યા પછી લચકા જેવો ગુલાબ પાક બની અને તૈયાર થઈ ગયો છે. તો અહીં મેં ગુલાબ જળ એટલે કે રોઝ વોટર લીધું છે. 1 ચમચી રોઝ વોટર આ ગુલાબ પાકમાં ઉમેરી દેવાનું છે. ત્યાર પછી ફરીથી હલાવી અને બધું મિક્સ કરશું. અહીં આપણે ગુલાબ પાક બનાવવામાં રવો નથી વાપર્યો કે કોઈ પણ જાતના આર્ટિફિશિયલ ફ્લેવર કે કલર નથી વાપર્યા, છતાં પણ એકદમ ઓરિજિનલ ગુલાબની ફ્લેવર સાથે એકદમ મસ્ત ગુલાબ પાક બની ગયો છે. હવે લચકા જેવો ગુલાબ પાક બની અને તૈયાર છે તો ગેસ બંધ કરી દેવાનો છે. ત્યાર પછી મીઠાઈની ટ્રેમાં ઘી ઉમેરી બધી બાજુ ઘીને ગ્રીસ કરી લેવાનું છે. ઘી બધી બાજુ લગાવાઈ જાય ને એટલે તૈયાર થયેલા ગુલાબ પાકના મિશ્રણને તેમાં ઉમેરી દઈશું. ગુલાબ પાકનું બધું મિશ્રણ ટ્રેમાં ઉમેરાઈ ગયું છે તો હવે તેને વ્યવસ્થિત ફેલાવી દેવાનું છે. આ મિશ્રણ છે ને તે લચકા જેવું હોય છે એટલે થોડું સ્પ્રેડ થતાં સમય લાગે છે, પણ ધીમે ધીમે સ્પ્રેડ કરશું ને તો બધું વ્યવસ્થિત સ્પ્રેડ થઈ જશે. લાકડાના તવેથાથી ઉપરની સરફેસ એકદમ સ્મૂધ નહોતી થતી, માટે હવે સ્ટીલના તવેથાના ઉપયોગથી ગુલાબ પાકની એકદમ સ્મૂથ સરફેસ કરી લેવાની છે. હવે ટ્રેમાં એકદમ સરસ ગુલાબ પાક સેટ થઈ ગયો છે તો ઉપરથી થોડી બદામની સ્લાઇસ વડે ગુલાબ પાકને ગાર્નિશ કરશું. તેની સાથે પિસ્તાની સ્લાઇસ પણ ગુલાબ પાકમાં ઉમેરી દેવાની છે. પણ ગુલાબ પાકને ગુલાબની પાંખડીથી ગાર્નિશ ન કરીએ તે કેમ ચાલે? હવે સમારેલી ગુલાબની પાંખડીથી પણ ગુલાબ પાકને ગાર્નિશ કરશું. ગુલાબની પાંખડી વડે ગાર્નિશ થઈ જાય એટલે ફરી એક વખત પ્રેસ કરી આ બધું સેટ કરવાનું છે. અહીં ગુલાબ પાક એકદમ આકરો શેકાયો હતો. ગુલાબ પાકના પીસ થાય ને તે માટે સાથે સાથે આ રીતે કટ પણ પાડી લેવાના છે. મેં અહીં મીડિયમ સાઇઝના પીસ થાય તે રીતે કટ પાડ્યા છે. તમે તમારી પસંદગી પ્રમાણે નાના કે મોટા પીસ કરી શકો છો. બધા જ કટ પડી ગયા પછી આ ગુલાબ પાકને 4 થી 5 કલાક સેટ કરવા માટે રાખીશું. અહીં ગુલાબ પાક સેટ કરવા રાખ્યા ને 5 કલાક જેવો સમય થઈ ગયો છે તો હવે ગુલાબ પાકના પીસ કાઢી લેવાના છે. જુઓ, એકદમ સરસ ગુલાબ પાકના પીસ પડી જાય છે. 5 કલાક ગુલાબ પાક સેટ થઈ જાય પછી દેશી ગુલાબની ઓરિજિનલ કલર સાથે ગુલાબ પાકનો લાઇટ ગુલાબી કલર પણ આવ્યો છે. આપણે એક પીસના ટુકડા કરી અને જોશું. ગુલાબ પાક એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો બન્યો છે. શ્રાવણ માસમાં આ ગુલાબ પાક બનાવી 10 થી 12 દિવસ સુધી સાચવી શકાય છે. પછી વ્રતમાં કે ફરાળમાં તેનો ઉપયોગ કરી શકાય. તો રવાના ઉપયોગ વગર દેશી ગુલાબની ઓરિજિનલ ફ્લેવર સાથે બનતો આ ગુલાબ પાક એક વખત આ શ્રાવણ માસમાં જરૂર બનાવજો. આ રેસીપી તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવી ફરાળી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.